विद्यार्थी मित्रों बधाने स्वागत छे आजना वीडियो लेक्चर में। गया वीडियो लेक्चर में आपने कापनी जमीन जोई गया था, आजे आपणे राती अथवा तो लाल जमीन जोईए छे। राती अथवा तो जे लाल जमीन छे ए कुल क्षेत्रफळना 19% विस्तार में फैलायेली छे। अने बीजू हेतुलक्षी सवाल में पूछाय तो तमारे केटला टका में, तो 19% में छे। दक्षिण भारत में जाओ तो एना द्वीपकल्प में तमिलनाडु थी शुरू करी अने उत्तरना बुंदेलखंड सुधी अने पूर्वनी अंदर राजमहलनी टेकरीओ सुधी आखू जे छे ए प्रकारे फैलायेलू होय छे। एनुं जमीननो जे स्तर छे ए फैलायेलू छे। એટલે દક્ષિણ ભારતની અંદર દ્વીપકલ્પમાં તમિલનાડુથી ઉત્તર ભારતના બુંદેલખંડ સુધી આ ફેલાયેલું છે। બીજું કે રાજસ્થાનમાં પણ કેટલીક વિસ્તારની અંદર ટેકરીઓમાં આ પ્રકારની જમીન જોવા મળે છે। આપણો એક સવાલ એ છે કે આ જમીનનો રંગ રાતો કેમ છે, તો ફેરિક ઓક્સાઇડની હાજરીને કારણે એનો રંગ રાતો જોવા મળે છે। આ ધ્યાન રાખજો, ફેરિક ઓક્સાઇડના કારણે રંગ રાતો બને છે। અને એ જમીનની અંદર તમે જેમ નીચે ઉતરતા જાઓ તો નીચે ઉતરતાની સાથે એનો રંગ પીળાશ પડતો થાય છે। ધ્યાન રાખજો, રાતી જમીનનો રંગનો ઉપરનું પણ રાતું છે, તમને ફોટોગ્રાફની અંદર જો દેખાય છે બરાબર, પણ નીચે એનું ઉત્ખનન કરીએ, ખોદવાનું શરૂ કરીએ તો ખોદકામ કરતાં અંદર જતા પીળાશ પડતા રંગનું બને છે। બીજું, આ જમીન છે એની અંદર ચૂનો છે, કાંકરા છે, કાર્બોનેટ છે, આ બધું મળી આવે છે। અને મોટા ભાગે આ જમીનમાં મેગ્નેશિયમ, ફોસ્ફેટ, નાઇટ્રોજન, પોટાશની ઉણપ જોવા મળે છે। એટલે આ તત્વોનું પ્રમાણ ઓછું છે એમ કહી શકાય। અને અગત્યનો મુદ્દો એ છે કે જે રાતી જમીન છે એની અંદર બાજરી, કપાસ, ઘઉં, જુવાર, અળસી, મગફળી, બટાટા આ બધું ઉત્પાદન થાય છે। એટલે પરીક્ષાની અંદર હેતુલક્ષી સવાલમાં પૂછાતું હોય કે રાતી જમીનમાં મહદઅંશે કયા પ્રકારના પાકોનું ઉત્પાદન કરી શકાય, તો રાતી જમીનની અંદર બાજરી છે, કપાસ છે, ઘઉં, જુવાર, અળસી, મગફળી, બટાટા આટલું જે છે એ ઉત્પાદન થાય છે। અને એ સાથે હવે કાળી જમીન આપણે લઈએ છીએ। માય ડિયર ફ્રેન્ડ્સ, કાળી જમીન છે એને કપાસની કાળી જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે। એટલે આ તમારે ખાસ નોંધ રાખવી। એનું બીજું નામ છે કપાસની કાળી જમીન, અથવા તો રેગુર તરીકે પણ કેટલાક લોકો એને ઓળખતા હોય છે। તો આ અહીંયા આપણને જમીન માટેની વિગતો આપી છે। તો હવે કાળી અથવા તો રેગુર જમીન એ ભારતના કુલ ક્ષેત્રફળના 15% વિસ્તારમાં છે। અને આ જમીનનો ઉદ્ભવ દક્ષિણના લાવાના પથરાવથી થયો છે। એટલે લાવાનો પથરાવ દક્ષિણ ભારતમાં થયો એમાંથી, અને સમગ્ર મહારાષ્ટ્રમાં, પશ્ચિમ મધ્યપ્રદેશમાં, આંધ્રપ્રદેશમાં, કર્ણાટકના કેટલાક ભાગના જગ્યાઓની અંદર આ પ્રકારની જમીન જોવા મળે છે। અને ગુજરાતમાં સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, તાપી, ડાંગ વગેરે જિલ્લાની અંદર આ પ્રકારની જમીન જોવા મળે છે। અહીંયા બે પ્રશ્નો ધ્યાનમાં રાખજો। કાળી જમીન માટે તમને એમ પૂછ્યું કે ભારતના કયા વિસ્તારમાં થાય, તો ભારત શબ્દ આવે તો સમગ્ર મહારાષ્ટ્ર, પશ્ચિમી મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને કેટલાક વિસ્તારો આપણે લખવાનું। પણ તમને એમ કે ગુજરાતમાં કઈ જગ્યાએ થાય, તો ગુજરાતમાં સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, તાપી, ડાંગ વગેરે જિલ્લાની અંદર આ પ્રકારની જમીન થતી હોય છે। અને ફોટોમાં તમે જુઓ મિત્રો, આ જમીન કાળી એવા પ્રકારની છે કે રેગુર જમીન તમને કહે તો બે એક જ છે, નામ અલગ છે, એવા પ્રકારની છે કે પાણી પડે ત્યારે એકદમ વ્યવસ્થિત થઈ જાય, અને સુકાવા મળે પાણી એટલે એનું ઉપરનું પડ ફાટીને તિરાડ જેવું થતું હોય છે। ફોટોની અંદર તમે જુઓ એટલે એની અંદર જો એ આપેલું છે। એટલે અહીંયા એ મુદ્દો ખાસ આપણે લખશું કે આ જમીનના નિર્માણમાં લવાઈક ખડકો એટલે લાવારસથી બનેલા ખડકો અને આબોહવાની મુખ્ય ભૂમિકા છે। લો, ચૂનો, કેલ્શિયમ, પોટાશ, એલ્યુમિનિયમ, મેગ્નેશિયમ, કાર્બોનેટ વગેરેનું પ્રમાણ વધારે જોવા મળે છે અને તેની ફળદ્રુપતા સારી ગણાય છે। ધ્યાન રાખજો, બંને જમીનો કરતાં કાળી જમીનની જે ફળદ્રુપતા છે એ ફળદ્રુપતાનું પ્રમાણ સારું છે।
બે જમીનના પ્રકારો આપણે જોઈ ગયા, એ પણ ફળદ્રુપ્ત છે, પણ આ એના કરતાં થોડી વધારે ફળદ્રુપતાનું પ્રમાણ આપણને ધરાવે છે. બીજું કે આ જમીનમાં ભેજ સંગ્રહ કરવાની શક્તિ ખૂબ સારી હોય છે, એટલે લાંબા સમય સુધી ભેજ સંગ્રહ કરવો એટલે જમીન લાંબા સમય સુધી ભીની રહે. બરાબર, તમે માટી હોય, જમીન હોય અને તમે ખોદો તો વેત બે વેત તમે ખોદો એટલે અંદરથી ભીની ભીની માટી આવે, ધૂળ ન નીકળે, તો એ ભેજનું સંગ્રહ કર્યું છે એમ કહેવાય. એટલે આ ભેજ સંગ્રહનું પ્રમાણ આમાં વધારે જોવા મળે છે. એટલે જ્યારે આ જમીનને ભેજ સુકાઈ જાય ત્યારે તેના પડ ફાટી જાય છે, એમાં તિરાડો પડે છે, અને આ પ્રકારની જમીનમાં કપાસ, અળસી, સરસવ, મગફળી, તમાકુ, અડદ જેવા કઠોળ વર્ગના પાકો વધારે લેવાય છે, અને કપાસના પાકની વિશેષ અનુકૂળતા હોવાથી આ જમીન કપાસની જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે આ મુદ્દો તમારે ક્લિયર રાખવાનો. મેં તમને કીધું એમ કે આનું બીજું નામ છે કપાસની કાળી જમીન. એટલે કપાસની કાળી જમીન કે તો એ તમારે ચિંતામુક્ત રીતે આ લખવાની. બીજું લેટેરાઇટ અથવા તો પડખાવ જમીન આપણને કહેવામાં આવી છે. તો લેટેરાઇટ કે પડખાવ જમીન શું છે? આ જમીનના નિર્માણ થયું એટલે એનું નામ, જો જે જમીનના પ્રકારો જોશું એમાંથી આ લેટેરાઇટ જમીન એક જ છે કે જેનું નામ કેમ પડ્યું એની હિસ્ટ્રી આપી છે, બાકી કોઈની નથી. આ જમીન જે છે એ લેટિન ભાષાનો શબ્દ લેટર એટલે કે ઈંટ એમના ઉપરથી પડ્યું. તેનો લાલ રંગ અને લોહ ઓક્સાઇડને કારણ હોય છે. જો તેનો લાલ રંગ કોના કારણોસર? લોહ ઓક્સાઇડના કારણોસર. પણ હા, આ જમીનનો રંગ લાલ હોવા છતાંય આને લાલ જમીન કહેવાતી નથી. આ લેટેરાઇટ અથવા તો પડખાવ જમીન તરીકે ઓળખાય છે. આ ખાસ નોંધ રાખવી. આ જમીન જ્યારે ભીની થાય છે ત્યારે માખણ જેવી મુલાયમ એટલે એકદમ સોફ્ટ બની જાય છે, પણ સુકાય છે ત્યારે એકદમ સખત એટલે કે કડક બની જાય છે. સૂકી અને ભેજવાળી આબોહવા પરિવર્તનથી અને સિલિકામય પદાર્થોના નિવારણથી તેનું નિર્માણ થાય છે, અને ભારતીય દ્વીપકલ્પ ઉચ્ચ પ્રદેશોના ઊંચાણવાળા ભાગમાં વિકસિત થયેલી જોવા મળે છે. એટલે આ પ્રકારની જમીન મુખ્યત્વે લોહ તત્વનું પ્રમાણ વધારે હોય, પોટાશ અને એલ્યુમિનિયમનું પ્રમાણ વધારે હોય છે. આ MCQની અંદર આ સવાલ પૂછાતો હોય ઘણીવાર, અને એ રીતના પૂછાય કે લેટેરાઇટ જમીનમાં કયા પ્રકારના તત્વોનું પ્રમાણ હોતું નથી. જો ધ્યાન રાખજો તો લોહ તત્વ, પોટાશ અને એલ્યુમિનિયમ એનું પ્રમાણ તો છે, એ સિવાયનો ચોથો આવે તો એનું પ્રમાણ ઓછું હોય છે. આ જમીન ઓછી ફળદ્રુપ હોય છે, પરંતુ તેની અંદર ખાતર નાખીએ, બરાબર છે, છાણિયું ખાતર કે એનો ઉપયોગ આપણે કરીએ તો તેવા સંજોગોની અંદર એમાં કપાસ, ડાંગર, રાગી, શેરડી, ચાકોપી, કાજુ વગેરે આપણે પાક લઈ શકીએ. એટલે આ ધ્યાન રાખવાનું કઈ જમીનમાં કયા પાક લેવાય છે તે. કપાસ, ડાંગર, રાગી, શેરડી, ચાકોપી, કાજુ વગેરેના પાક લેવાય છે. આ જમીન પડખાવ જમીન તરીકે પણ ઓળખાય છે. કયા જમીન તરીકે ઓળખાય? પડખાવ જમીન તરીકે પણ તેને ઓળખે જમીન છે. આ જમીન સૂકી અને અર્ધસૂકી આબોહવાવાળી પરિસ્થિતિમાં જ, સૂકી અને અર્ધસૂકી આબોહવાવાળી પરિસ્થિતિમાં રણપ્રદેશની જમીન જોવા મળે. આ જમીન રેતાળ છે અને એની ફળદ્રુપતાનું પ્રમાણ ઓછું હોય છે. એની અંદર દ્રાવ્ય ક્ષાર, ક્ષારનું પ્રમાણ, રેતીની અંદર ભળેલા ક્ષાર કણો હોય છે. આ પ્રકારની જમીન રાજસ્થાનની અંદર, હરિયાણા રાજ્ય, દક્ષિણ પંજાબના કેટલાક વિસ્તારમાં પણ જોવા મળે છે અને ગુજરાતમાં પણ છે. માય ડિયર ફ્રેન્ડ પુસ્તકની અંદર આપણને વાક્ય રચના કંઈક એવી આપી છે, રાજસ્થાન, હરિયાણા અને દક્ષિણ પંજાબ. સો ગુજરાતની અંદર પણ આવી જમીન છે, પણ પરીક્ષાની અંદર આપણને પૂછે કયા રાજ્યમાં છે તો આપણે ત્રણનો ઉલ્લેખ કરશું, ચોથાનો ઉલ્લેખ આપણે કરતા નથી. કેમ? કારણ કે વાક્ય રચનામાં પછીથી આપ્યું છે. રાજ્યનું નામ માગે તો રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને ગુજરાત લખવાનું. હવે ગુજરાતમાં ક્યાં થાય છે તો આપણો સવાલના જવાબમાં કે ગુજરાત રાજ્યની અંદર આ પ્રકારની જમીન કચ્છની અંદર, ઉત્તર ગુજરાતમાં
અને સૌરાષ્ટ્રના કેટલાક પ્રદેશોની અંદર થાય છે, પણ હવે તો સિંચાઈની મદદથી એની અંદર બાજરીને જુવાર જેવા પાક પણ સરળતાથી લઈ શકાય છે. એટલે આ રણપ્રકારની જે જમીન છે એમાં પાકો લઈ શકાય. બીજું પર્વતીય જમીન છે. આ જમીન ખીણ અને ઢોળાવના ક્ષેત્રમાં તમારે નવમા ધોરણની અંદર આવતું પેલો વનસ્પતિવાળું જે પ્રકરણ હતું ને એની અંદર શંકુદ્રવ વનસ્પતિને તૃંડ વનસ્પતિને ઘાસના મેદાન અને આવું બધું આવતું, તો એ પર્વતીય વિસ્તારો ઉપર જમીન સપાટીથી પર્વતીય વિસ્તારોની ઉપર જતા જતા જે આપણને જમીન મળે છે એનું નામ હતું. અને એનો મુદ્દો અહીંયા આપણને આપ્યો છે. તમે જરા જોઈ શકતા હો કે જમીનની અંદર એ ક્લિયર આપવામાં આવ્યું કે 2700 મીટરથી 3000 મીટરની ઊંચાઈ, જમીન સપાટીથી પર્વતીય વિસ્તારમાં 2700થી 3000 મીટરની જે ઊંચાઈ છે એના ઉપર જોવા મળતી આ જમીન એટલે પર્વતીય. એનું સ્તર પાતળું હોય છે અને અપરિપક્વ હોય છે, કારણ કે આમ આમ ઢોળાવવાળી જમીન હોય, આમ ઢોળાવવાળી જમીન આમ ઢાળ હોય એટલે પાણી પડે એ બધું નીચે જતું જાય, એટલે એનું ધોવાણ થતું જાય, એટલે ધોવાણ થતાં થતાં માટીના કણો છે એ નીચે થતાં જાય, એટલે એનું જમીનનું ધોવાણ થાય એટલે ફળદ્રુપતા ઘટે. એટલે અહીંયા શબ્દ વાપર્યો છે અપરિપક્વતા, પરિપક્વતાનું પ્રમાણ ઓછું છે. અસમ, દાર્જિલિંગ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, કાશ્મીરમાં આવેલી છે અને હિમાલયના સામાન્ય ઊંચાઈના ભાગોની અંદર જો આ ધ્યાન રાખજો પર્વતીય જમીનમાં કેવા પ્રકારના વૃક્ષો થાય છે, તો એની અંદર દેવદાર, ચીડ અને પાઇનના વૃક્ષોનો વિસ્તારમાં વધારે થાય છે. દેવદાર, ચીડ, પાઇન. સાતમો, જંગલ પ્રકારની જમીન. માય ડિયર ફ્રેન્ડ, 2700થી 3000 મીટરની ઊંચાઈ ઉપરની જમીન એને આપણે પર્વતીય જમીન કીધું છે. એન્ડ સો 3000થી 3100 મીટરની ઊંચાઈ વચ્ચેનો પર્વતીય વિસ્તાર એ જંગલ પ્રકારની જમીન છે. એટલે અહીંયા તમારે ધ્યાન રાખવાનું 2700મીટરથી 3000 મીટરનો જો ઉલ્લેખ થાય એટલે એ પર્વતીય જમીન હોય, અને 3000મીટરથી 3100મીટરનો જો ઉલ્લેખ થાય તો એ જમીન જંગલ પ્રકારની છે. ઓકે, આ ક્લિયર કરવા માટે કહી દઉં. તો જંગલ પ્રકારની જમીન હિમાલયના શંકુદ્રમ જંગલોમાં 3000મીટરથી 3100મીટરની ઊંચાઈ વચ્ચે ખાસ કરીને સહ્યાદ્રી પર્વત, પૂર્વઘાટ, મધ્ય હિમાલયના તરાઈના ક્ષેત્રની અંદર આવેલી છે. એટલે આ બધી જગ્યા ઉપર તરાઈના ક્ષેત્રમાં જંગલોની અંદર આ જંગલ પ્રકારની જમીન આવી એના વૃક્ષોના ખરેલા પાંદડાથી ભૂસપાટી ઢંકાયેલી રહે છે. કારણ કે પર્વતીય વિસ્તારમાં મિત્રો 3000મીટરની ઊંચાઈ ઉપર ત્યાં કોઈ સફાઈ કરવા કેમ જતું નથી, તો વૃક્ષોના પાન જેટલા પણ પડે છે આ બધા ત્યાં ને ત્યાં રહે, પછી એ કોહવાય, સડે છે અને એનું ખાતર બનતું હોય છે. એટલે આખો જે વિસ્તાર છે એ પાંદડાથી ભૂસપાટી ઢંકાયેલી રહે છે, અને તે પાંદડા સડવાથી સેન્દ્રીય દ્રવ્યોનું પ્રમાણ વધવાથી જમીનનો ઉપરનો ભાગ કાળો બનતો હોય. જો આ ધ્યાન રાખજો, વૃક્ષોના પાંદડા પડે પછી એ વરસાદને ભેદને બધું લાગેલે સડે, કોહવાય અને એની અંદર એ ખાતર બને એટલે એ પાનથી ઢકાયેલો ભાગ કાળો હોય છે, અને તે જમીન તળમાં એટલે નીચેની તરફ જતાં ભૂરા કે લાલ રંગની જોવા મળે છે. આનો રંગ ભૂરો અથવા તો લાલ સરસ મજાનો જોવા મળે છે. અને આ જમીનમાં ચા, કોફી, તેજાના એટલે વિવિધ પ્રકારના મરી મસાલાઓનું ઉત્પાદન થાય છે. ઘઉં, મકાઈ, જવ, ડોંગર વગેરે પાક લઈ શકાય. અને આ જમીન અત્યંત મર્યાદિત ક્ષેત્રમાં છે, આપણને ટકાવારી આપી નથી. માય ડિયર ફ્રેન્ડ, એક અગત્યની વાત કરી દઉં, ટકાવારી માત્ર આપણને 3ની જ આપેલી છે, બરોબર? એટલે ખાસ નોંધ રાખવી. એટલે મર્યાદિત ક્ષેત્રની અંદર જંગલ છે, કારણ કે ઉત્તરના હિમાલયના વિસ્તારો જે છે ત્યાં 3000મીટરથી ઊંચો છે. પછી તો જેમ તમે દક્ષિણમાં આવો એમ હિમાલયનો પ્રદેશ નથી, ફળદ્રુપ જમીન મેદાનો થાય, અને દક્ષિણમાં જાઓ દરિયા કિનારો લાગુ પડે
એટલે આવા ઊંચા ઊંચા જંગલો નથી। આઠમો પ્રકાર છે દલદલ કે પીટ પ્રકારની જમીન। દલદલ કે પીટ પ્રકારની જમીન એટલે શું? આ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારની અંદર જૈવિક પદાર્થોના સંચયનથી થાય છે। કઈ રીતે બને? તો ચોમાસાની ઋતુની અંદર પાણી મોટા પ્રમાણમાં ભરાયેલું રહેતું હોય એવા વિસ્તારમાં આસપાસથી માટીના કણો, ધૂળના કણો, રજકણો આ બધું આવે અને એની અંદર એ જોઈ, એટલે નવા નવા ફળદ્રુપ પરિસ્થિતિ એની અંદર સામેલ થતી હોય છે। બીજું, આ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારની અંદર જૈવિક પદાર્થોના સંચયનથી વિકસે અને વર્ષા ઋતુ દરમિયાન આ જમીન પાણીમાં ડૂબેલી રહે છે અને પાણી ઓસરી જતા એટલે ડૂબી જતા, સુકાઈ જતા ડાંગરની ખેતી કરવામાં આવે છે, કેમ કે ડાંગર જે છે એના પાકને પાણી વધારે પડતું જોઈએ। બીજા છોડ કે પાકને પાણી એના મૂળ પાસે જાજુ ભર્યું રહે તો એ છોડને માફક નથી આવતું, પણ માય ડિયર ફ્રેન્ડ, દલદલ કે પીટ પ્રકારની જમીન છે એમાં પાણી વધારે જ રહે છે, એટલે એની અંદર ડાંગરનો પાક છે એ યોગ્ય પ્રકારે વાવવામાં આવે છે અને પુષ્કળ, ખાસ કરીને જે વિસ્તારમાં દલદલ પ્રકારની જમીન છે ત્યાં ડાંગરનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં થતું હોય છે। બીજી વાત એ છે કે આ વિસ્તાર જે છે એની અંદર જૈવિક પદાર્થો અને ક્ષારની બહુલતાનો મિનિંગ થાય પ્રમાણ વધારે। પાઠ્યપુસ્તકમાં બહુલતા શબ્દ આવે એટલે તમારે પ્રમાણ વધારે રાખવાનું, અને અલ્પતા આવે એટલે એનું પ્રમાણ ઓછું। ફરીવાર, બહુલતામાં પ્રમાણ વધારે, અલ્પતામાં પ્રમાણ ઓછું। અને પાણી આ સાથે જે ફોસ્ફેટ અને પોટાશની અલ્પતા જોવા મળે છે, જો મેં તમને કીધું બહુલતામાં પદાર્થ વધારે હોય છે અને અલ્પતામાં ઓછું। આવી જમીન ઓડિશા, પશ્ચિમ બંગાળ, તમિલનાડુના કિનારાના ભાગની અંદર જોવા મળે અને બિહારનો મધ્ય ભાગ અને ઉત્તરાખંડના અલમોડા જિલ્લામાં જોવા મળે છે, અને એનું ક્ષેત્રનું વ્યાપ અત્યંત મર્યાદિત છે। જંગલ વિસ્તારમાં જમીન જેમ મર્યાદિત છે એવી જ રીતે આ જમીન પણ મર્યાદિત માત્રાની અંદર જોવા મળે છે। તો માય ડિયર ફ્રેન્ડ, અહીંયા જમીનના આપણા જે પ્રકારો છે એ કમ્પ્લીટ પૂરા થયા। પહેલો પ્રકાર આપણે સૌથી પહેલાં જોઈ ગયા હતા ગઈકાલે, કાપની જમીન, પછી રાતી જમીન, પછી લાલ જમીન, કાળી જમીન, લેટેરાઇટ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન, અને છેલ્લો આઠમો લાસ્ટ પ્રકાર હતો દલદલ પ્રકારની જમીન કે પીટ પ્રકારની જમીન। હવે આ જમીન ધોવાણ કઈ રીતના થાય છે એ મારે તમારી સામે રજૂ કરવાનું છે। માય ડિયર ફ્રેન્ડ, પ્રશ્ન આપણને પરીક્ષાની અંદર એ રીતના પૂછાતો હોય છે કે જમીન ધોવાણ એટલે શું, સમજાવો। સામાન્ય એકદમ સામાન્ય અર્થમાં જો હું તમને સમજાવું તો ધૂળ, માટી, ઝીણી રેતી એ જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉડીને જાય ત્યારે એને ધોવાણ થયું કહેવાય। હવે એ વરસાદ પડવાને કારણે જાય કે અતિશય પવન ફૂંકાવાને કારણે જાય, અને કોઈ ઉત્ખનન કરતા, માનવીય જરૂરિયાતો મુજબ ઉત્ખનન કરતા માટીના કણો એક જગ્યાએ બીજી જગ્યાએ ઠાલવવામાં આવે એટલે એક પ્રકારનું જમીન ધોવાણ કહેવાય। તો ભૂગોળની ભાષામાં વ્યાખ્યા લખવી હોય તો કેમ? તો જો જમીન ધોવાણની વ્યાખ્યા, ધોવાણ એટલે જમીનના કણોનું ગતિશીલ હવા કે પાણી દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે થતું સ્થળાંતરિત, જો એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતર થાય તે। અન્ય રીતે કહીએ તો ઉપલા જમીન કણોનું ઝડપથી કુદરતી બળો દ્વારા અન્યત્ર સ્થળાંતર થઈ જવું તે, એટલે જમીનનું ઉપરનું જે પડ છે એ ઘસાવા લાગે। અતિશય વરસાદ પડે, જો તમારી સોસાયટીની અંદર જમીનમાં ઉપર પાણી પડે, તમારે પ્રયોગ કરવો હોય, જોવો હોય, તો રાત્રે બહુ વરસાદ આવ્યો હોય અને આરસીસી કરેલી ન હોય, ટપ્પા બેસાડ્યા ન હોય, સાદી એમનેમ જમીન હોય, તો આખી રાતનો વરસાદ પડ્યો હોય અને સવારે ઉઠીને તમે સ્કૂલે જવા જાઓ
तो ધાબાનું ટેરેસનું પાણી જ્યાં પડતું હોય એ જે ભૂંગળું હોય છે ત્યાંથી પછી પાણી હાલતું થાય તમે જુઓ તો એકદમ ચોખ્ખું પાણી દેખાતું હોય અને ભાગમાં માટી ધીમે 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 ધોવા મળી હોય છે બરાબર તો આ પ્રક્રિયા જ્યારે મોટા પ્રમાણમાં થાય છે નદીઓના કિનારા ઉપર કે મોટા પ્રમાણમાં થાય છે એ જમીન ધોવાણ છે સમજ પડે છે મેં ખાલી તમને શેરીનું એક ઉદાહરણ આપ્યું લાઈવ ડેમો તમારે જોવો હોય તો એની જ્યારે મોટા પ્રમાણમાં થાય કુદરતી રીતે વિશાળ જમીન મેદાનમાં ખેતરોમાં ને ત્યારે જમીન ધોવાણ એ નુકસાનકારક સાબિત થાય ફળદ્રુપતાનું પ્રમાણ ઘટે છે વેલ વ્યાખ્યા થઈ જમીન ધોવાણ કોને કહેવાય તો કે જમીનના કણોનું ગતિશીલ હવા કે પાણી દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થવું એને શું કહેવામાં આવે છે જમીન ધોવાણ અન્ય રીતે કહીએ તો હવે એની બીજી વ્યાખ્યા ઉપલા જમીન કણોનું ઝડપથી કોઈ કુદરતી બળ દ્વારા અન્યત્ર સ્થળાંતર થઈ જવું તેને કહેવાય તેની ઉપરનું પડ બનતા વર્ષો લાગ્યા હોય છે તમારે નવમા ધોરણની અંદર આવતું કે હિમાલયની ઉત્પત્તિ થઈ આ જમીનની ઉત્પત્તિ કેમ થઈ બરાબર છે કંઈક યુરેશિયન ને બધી પ્લેટો અથડાઈને ઇન્ડો એશિયન ને એમાંથી આ નિર્માણ થયું આવતું ને અપસારી પ્લેટો ને અભિસારી પ્લેટો ને યાદ આવ્યું હા તો એ રીતના આ વાક્યમાં એ કીધું છે કે જમીનનું ઉપરનું પડ બનતા ખૂબ લાંબો સમય લાગે છે તેના જમીનના કણો ભારે વરસાદ કે તોફાની પવનોથી થોડા સમયમાં ખેંચાઈ જાય છે અને ખેત ઉત્પાદન ઘટે છે અને આ પડની જાળવણી ખેતી માટે અત્યંત જરૂરી છે આથી જમીનનું ધોવાણ અટકાવવું કેવું છે જરૂરી જો જમીન ધોવાણ અટકાવવામાં ન આવે તો તેવા સંજોગોની અંદર ઉત્પાદન ન થાય બંને ફોટોગ્રાફ તમે જુઓ જમીન ધોવાણ થઈ ગઈ હોય વચ્ચે સરસ લીટા પડી ગયા હોય મોટા ખાડા પડી ગયા હોય એમાં ઉત્પાદન ન થાય ને કાંઈ ન થાય ચોમાસામાં ખાલી પાણી ભર્યું રહે એટલે નુકસાની થાય તો આ જમીન ધોવાણ અટકાવવા માટેના ઉપાયો જણાવો તો જો જમીન ધોવાણ અટકાવવા માટેના મારે તમને ઉપાયો બતાવવા છે તો આ ઉપાયોની અંદર નવો સવાલ આવે જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો તો ઉપાયોની અંદર પહેલું જમીન ઉપર ચરાણ પ્રવૃત્તિ જે થાય છે એના ઉપર નિયંત્રણ કરો આડેધડ પ્રાણીઓને ચારવા માટે કે ઉત્ખનન કરવાનું પ્રમાણ આપણે બંધ કરીએ કારણ કે નાના ઉગી નીકળેલા છોડ હોય છે એ મોટા થઈને વૃક્ષો થતા હોય છે તો કોઈ પાલતુ પ્રાણી કે એ પ્રાણીઓ ચરતા હોય તો એને ખબર ન હોય એટલે જમીન ઉપર ચરાણ પ્રવૃત્તિને નિયંત્રણમાં લાવવી જોઈએ બીજું ઢોળાવવાળી જમીનમાં સમોચ્ચ રેખીય પગથિયાની તરાથી વાવેતર કરવું જોઈએ સમોચ્ચ રેખીય પગથિયાની તરામાં વાવેતર કરવું એટલે શું જો આ આ તમને સીડીદાર ખેતરોની જે રચના દેખાય છે એમાં જુઓ એ પર્વતીય વિસ્તાર છે પણ એક પછી તમે જુઓ તો આમ પગથિયા ટાઈપનું સમરેખીય એટલે એક સરખી રેખાવાળું ત્યાં જમીનને બનાવી અને પછી એની અંદર ખેતી કરવામાં આવતી હોય છે બીજું પડતર જમીનમાં વૃક્ષોનું વાવેતર કરવું જ્યાં ઉપજાઉ જમીન નથી કાંઈ ઉગતું નથી ત્યાં બાવળ છે બોરડી છે થોડ છે આવી ઘણી બધી વનસ્પતિઓ એવી છે કે જે પડતર જમીનમાં ઉગી નીકળે મોટા વૃક્ષો થાય એ વૃક્ષોના મૂળ ઊંડા જાય એ જમીનને જકડી રાખે તો પાણીનો પવનનો ફોર્સ આવતા આ જમીનનું ધોવાણ થતું નથી માટે પડતર જમીન ઉપર વૃક્ષોનું વાવેતર કરવું ત્રીજું પાણીને વહેણા પડેલા હોય તે આડબંધ વહેણા એટલે કે પાણીનો જમાણ જમીન સપાટ હોય અને ધોવાણ થાય નીચાણવાળા ભાગમાં જાય તો ક્યાંક પાણી જવા માટે ગતિ કરતું હોય એ જવા માટે જગ્યા કરે એટલે ત્યાં ધોરિયા ટાઈપના મોટા મોટા વહેણા પડી જાય તો એની અંદર આડબંધ કરી દેવાની બંધ બાંધી દો આડો કંઈ માટી કે એવું કંઈક નાખી દઈએ કે જેનાથી એ વધારે વિસ્તારનો પણ લાગે ધીમે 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 જગ્યા પાણી મોટી કરે એટલે વધતું જાય એટલા માટે આ ખાસ જો આ આકૃતિ જમીન ધોવાણની છે એમાં તમે જે જુઓ છો એ આકૃતિ બતાવવામાં આવી છે સાઈડની બરાબર તો એવા મોટા ધોરિયા ટાઈપની જમીનમાં જગ્યા થતી હોય છે એટલે બંધ કરવું બીજું પાણીના વેગને ધીમો પાડવા ઢાળવાળા ખેતરોમાં ઊંડી ખેડ કરવી જ્યાં ઢાળવાળા ઢોળાવાળા ખેતરો છે એમાં ખેડ ઊંડી કરવાની વાવેતર ઊંડું કરો તો તેવા સંજોગોની અંદર પાણીની ગતિની સાથે ઉપરની માટી વહી જાય પણ વાવેતરના બિયારણ છે એ તો પણ ઉગી નીકળે
बराबर ऊँडी खेण करी हो तो खेड़ ऊँडी करवी जोईए। आ जमीन धोवाण अटकावाना उपायो छे। नेक्स्ट लेक्चर नी अंदर माय डियर फ्रेंड आजे तमारे जमीन नो अर्थ अने जमीन धोवाण ने अटकावाना उपायो आ बन्ने क्लियर करवानुं रहेशे। अने जे जमीनना प्रकारो छे आजनुं होमवर्क सांभळी लेजो, जमीनना प्रकारो जे छे એ બે બે માર્ક્સની અંદર ક્વેશ્ચનમાં પૂછાય છે, એટલે આઠે આઠ પ્રકારો તમારા ક્લિયર હોય એ જરૂરી છે। પરીક્ષામાં આપણને બે માર્ક્સમાં પૂછાતું હોય છે, ઓકે, અને ત્રણ માર્ક્સના ક્વેશ્ચનની અંદર કદાચ છાપે તો એ રીતના આપણને આપી શકે। જમીનનો અર્થ આપો કે જમીન ધોવાણ અટકાવવાના ઉપાય, જમીનના બે અર્થ આપણે ભણી ગયા, આ એના ઉપાયો છે। તો નેક્સ્ટ લેક્ચરની અંદર ભૂમિ સંરક્ષણ માટે આપણે શું કરશું એની વાતો કરવાના છે। ત્યાં સુધી મને રજા આપશો અને આપ સર્વ વિદ્યાર્થી મિત્રો આજનું આપેલું હોમવર્ક બરોબર રીતના કરશો એવી અપેક્ષા સાથે તમારી વચ્ચેથી વિદાય લઈ છે અને નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર ફરી પાછા આપણે મળીશું। ઓકે, બધાને ઓલ ધ બેસ્ટ।